સર્વ ભુવનવાસીઓ ઈશ્વરની આગળ હર્ષ આનંદ ગીત ગાઓ, તેમના નામના ગૌરવની સ્તુતિ ગાઓ, તેમના સંવનનો મહિમા વાત કરો. દેવોને કહો, તમારા કામ કેવા ભયંકર છે. તમારા મહાસામર્થ્ય લીધે તમારા શત્રુઓ તમારી આગળ નમી જશે. આખી પૃથ્વી તમારું ભજન કરશે. તે તમારી આગળ ગાયન કરશે. તેઓ તમારા નામનું સ્મરણ કરશે. આવો અને દેવના કૃત્યોનું અવલોકન કરો. માણસો પેટે તેમના કામ ભયંકર છે. તેમણે સમુદ્રને સૂકવી નાખ્યો. તેઓ પગે ચાલીને નદીને સામે પારે ગયા. ત્યારે આપણે પ્રભુમાં આનંદ કર્યો હતો. તે પોતાના પરાક્રમથી સદા રાજ કરે છે. તેમની આંખો પ્રજાઓને નિહાળે છે. બંધખોરો ફાવી જઈને ઊંચા ન થઈ જાય. હે લોકો, તમે આપણા દેવને ધન્યવાદ આપો અને તેમના સંવનનો ધ્વનિ સંભળાવો. તે આપણા આત્માને જીવનમાં સહી સલામત રાખે છે અને આપણા પગને લપસી જવા દેતા નથી. કેમ કે હે દેવ, તમે અમને પારખ્યા છે. જેમ રૂપું કસાય છે તેમ તમે અમને કસ્યા છે. તમે અમને જાળમાં પાડ્યા. તમે અમારા કમરો પર ત્રાસદાયક બોજા મૂક્યા. તમે અમારા માથા પર માણસો પાસે સવારી કરાવી. અમારે અગ્નિ તથા પાણીથી ચાલવું પડ્યું. વળી તમે અમને કાઢી લાવીને સમુદ્રમાંના જગ્યાએ પહોંચાડ્યા. દહેલિયાપણો લઈને હું મંદિરમાં આવીશ. હું તમારી આગળ મારી માનતાઓ પૂરી કરીશ. મારા હોઠે જે ઉચ્ચાર્યું સંકટને સમયે મારા મુખે જે હું બોલ્યો તે હું પૂરું કરીશ. પુરુષ જનાવરના દહેલિયાપણો મેઢાઓના ધૂપ સાથે હું તમારી આગળ ચડાવીશ. હું બકરા તેમજ ઘોડા ચડાવીશ. હે દેવના ભક્તો, તમે સર્વ સાંભળો. એટલે તેમણે મારા આત્મા માટે જે કર્યું છે તે હું કહી સંભળાવીશ. મારા મુખે મેં તેમને અરજ કરી અને મારી જીભે તેમનું સ્તવન કર્યું. જો હું મારા હૃદયમાં બુંદાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળજો નહીં. પણ દેવ નિશ્ચય મારું સાંભળ્યું છે. તેમને મારી પ્રાર્થના પર કાન ધર્યો છે. દેવને ધન્ય હોજો કે જેમને મારી પ્રાર્થનાની અવગણના કરી નથી તથા મારા પરની તેમની કૃપા હટાવી નથી.